सांसद विनोदभाई चावड़ा नो सत्कार समारंभ योजवामां आव्यो। 26 जानुआरी ना सांजे 5 कलाके मुंबई अने स्थानिके बन्ने जग्याए सक्रिय संगठन टीम वागड़ द्वारा कच्छना श्रेष्ठ सांसद अने गुजरात भाजपना प्रदेश महामंत्री विनोदभाई चावड़ानु जाजरमान सत्कार समारोह योजायो हतो, जेमा अतिथि विशेष स्थाने मांडवी मुंद्रा विस्तारना धारासभ्य वीरेन्द्रसिंह जाडेजा, रापरना पूर्व धारासभ्य पंकज मेहता, भाजपना अग्रणी अर्जनभाई रबारी अने कांग्रेस अग्रणी माजी नाणामंत्री बाबूभाई मेघजी शाह उपस्थित रह्या हता। टीम वागड़ना कन्विनर मुकेश घालाए स्वागत प्रवचन कर्यु हतु। दीप प्रागट्य महानुभवोना हाथे भारत माताने तस्वीर समक्ष करायु हतु। त्यारबाद वंदे मातरम गीतनी प्रस्तुति बाद आगळनो सन्मान कार्यक्रम शुरू करवामां आव्यो हतो। सांसद विनोदभाई चावड़ाने टीम वागड़ना चेरमेन अने ट्रस्टी लक्ष्मीचंद चरला, कन्विनर मुकेश घाला, कन्विनर अमरसिंह गड़ा अने कन्विनर दिलीप शाहना हाथे सन्मानित करवामां आवेल हता। लक्ष्मीचंद चरलाए शिवाजी महाराजनी प्रतिकृति विनोदभाई चावड़ाने भेट धरी हती। अतिथि विशेष तरीके पधारेला वीरेन्द्रसिंह जाडेजा, पंकज मेहता, अर्जुनभाई रबारी अने बाबूभाई मेघजी शाहने साल अने कच्छी पागड़ी पहेरावी अने सन्मानित करवामां आव्या हता। पूर्व नाणामंत्री बाबूभाई शाहे तेमना संबोधनमां विनोदभाई चावड़ाने शुभकामना आपता कह्युं हतुं के परस्पर विरोधी विचारधारा भले होय परंतु कच्छना विकासमां सौए साथे रही अने काम करवुं पड़शे। अर्जुनभाई रबारी, पंकजभाई मेहताए तेमना संबोधनमां वागड़ना विकास माटे तेमनी प्रतिबद्धता होवानुं जणाव्युं हतुं। सन्माननो प्रत्युत्तर आपता सांसद विनोदभाई चावड़ाए टीम वागड़ द्वारा थता विकास कार्योनी सराहना करता कह्युं हतुं के टीम वागड़ मात्र 3 वर्ष पहला स्थपाई होवा छता सामाजिक क्षेत्रे यशस्वी प्रदान करवामां सफल रही छे। तेमणे वधुमां कह्युं हतुं के मुंबईमां रही अने वतनना विकास माटे प्रयत्नशील रहेवू ए खूब मोटी निष्ठा अने सक्रियता मांगी लेती वात छे। टीम वागड़ द्वारा 2018 अने 2019ना दुष्काळमां 3200 गायोनुं पालन पोषण करवामां आव्युं हतुं ते वात करता जणाव्युं हतुं के टीम वागड़नी गौ सेवा तेमणे अन्य सेवाकीय कार्योमां सफळता अपावी रही छे। सन्मान समारोहमां टीम वागड़ना चेरमेन ट्रस्टीश्री अने वागड़ विशा ओसवाड़ ज्ञातिना माजी प्रमुख लक्ष्मीचंद चरलाए तेमना प्रवचनमां जणाव्युं हतुं के अमारुं संगठन वागड़ विस्तारना विकास माटे सतत कार्यरत छे। अमे श्रेष्ठ कामगीरी करवा अने श्रेष्ठ सेवाओ आपवा माटे तैयार छीए। लक्ष्मीचंद चरलाए आ प्रसंगे मोटी सखावत जाहेर करता टीम वागड़ द्वारा रूपिया 1 करोड़ खर्चे आधोईमां आवेला पीएचडी दवाखानाने नूतनीकरण करी अने हॉस्पिटलनी सेवाओ उपलब्ध करावानी जाहेरात करी हती। आ रजूआतने लोकोए ताड़ीओथी वधावी लीधी हती। आधोई ग्राम पंचायतनी साथे रही सरकार साथे जनभागीदारीथी आ हॉस्पिटलने कार्यरत बनावामां आवशे, जेनो लाभ आधोई उपरांत आसपासना तमाम गामडाओने मळी रहेशे। रूपिया 1 करोड़ खर्चे पीएचडी दवाखानाने नूतनीकरण करी हॉस्पिटल तरीके निर्माण करी कार्यरत करवानी जाहेरातने ध्यानमां लई सांसद विनोदभाई चावड़ाए जणाव्युं हतुं के अमारा सन्मान प्रसंगे आवा शुभ कार्योनी जाहेरात थाय ए महत्वनुं छे अने एथी आजे अहीं मारुं आववानुं सार्थक होवानुं अनुभवी रह्यो छुं। सांसद विनोदभाई चावड़ा, धारासभ्य वीरेन्द्रसिंह जाडेजा, पूर्व धारासभ्य पंकज मेहता, भाजप अग्रणी अर्जुनभाई रबारी अने माजी नाणामंत्री बाबूभाई शाहे टीम वागड़नी आ जाहेरातने वागड़ना विकासनी दिशामां महत्वनुं सीमाचिन्ह गणाव्युं हतुं अने ए माटे लक्ष्मीचंद चरला अने समग्र टीम वागड़ना कन्विनर्स अने कार्यकर्ताओने अभिनंदन पाठवामां आव्या हता અને તેમના તરફથી તમામ સહકારની ખાતરી અપાઈ હતી। સન્માન સમારોહમાં મોમાય ધામના મહંત શુભમગીરી બાપુ, વિકાસભાઈ રાજગોર, દયારામ મહારાજ, જનકસિંહ, જસુબા જાડેજા, કુમારભાઈ વણકર, માધવજી બરવાડ, અમરારવા વાઘેલા હાજર રહ્યા હતા। જૈન સમાજના મહાજન, અન્ય સામાજિક સંસ્થાઓ, આસપાસના ગ્રામજનો વતીથી વિનોદભાઈને સન્માનિત કરવામાં આવ્યા હતા। આ પ્રસંગે ટીમ વાગડ દ્વારા ચલાવાયેલા ગૌસેવા કેન્દ્રમાં સેવા આપનાર કાર્યકર્તાઓને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા, તો પાગલની સેવા કરતા દયારામ મહારાજને વિનોદભાઈના હાથે સન્માનિત કરાયા હતા। સમગ્ર કાર્યક્રમનું સંચાલન ટીમ વાગડના રસિકભાઈ ગિંદ્રાએ કર્યું હતું। કાર્યક્રમની વિડીયોગ્રાફી ટીમ વાગડના કાર્યકર્તા મણીલાલ નંદુએ કરી હતી। સમગ્ર કાર્યક્રમનું યુટ્યુબ પર લાઈવ પ્રસારણ કરવામાં પણ આવ્યું હતું। વ્યક્ત કરું છું અને તમને બધાને શુભકામનાઓ આપું છું। વાગડ વિસ્તારના આરોગ્યના પ્રશ્નોનો વિષય આપ મૂક્યો છે। વાગડ વિસ્તારની અંદર પીએચસી સીએચસીના લેવલે સંખ્યા ખૂબ વધી છે, પરંતુ ડૉક્ટરોની કમી છે એ વાસ્તવિકતા છે। પરંતુ આપણે નજર સમક્ષ મૂકશું તો વાગડ વિસા ઓસવાડ જૈન સમાજે વાગડની અંદર ખૂબ મોટા પ્રમાણની અંદર
આરોગ્યની સેવાની અંદર પ્રદાન કર્યું છે. વાગડ વેલફેર હોસ્પિટલ હોય કે સુશુષા હોસ્પિટલ હોય, આજે મને ખુશી સાથે કહેવું છે કે આધોઈની અંદર ટીમ વાગડે આજે એક પ્રસંગને નિમિત્ત બનાવીને 1 કરોડ રૂપિયા જેવી રકમ હોસ્પિટલના ડેવલપમેન્ટ માટે ફાળવી છે અને એક નિર્ધાર વ્યક્ત કર્યો છે કે અમે આધોઈ કેન્દ્ર છે, આજુબાજુના ઘણા બધા ગામો અહીં લાગે છે, તો અહીં અમે આ પ્રકારની સુવિધા ઉપલબ્ધ કરાવશું. વિશેષ કરીને વાગડની અંદર MBBS વગેરે ડૉક્ટરો તો રહે છે, પણ MD કે MS ડૉક્ટરો અહીં નિવાસ કરતા નથી હોતા. એવા કારણોસર આપણને ઘણી બધી મુશ્કેલી પડે છે. જેમ કે અત્યારે ડાયાલિસિસના ઘણા બધા પેશન્ટ છે ખડીર અને વાગડ વિસ્તારની અંદર, રાપર તાલુકાના અંતરિયાળ વિસ્તારની અંદર છે. આ કોરોનાના સમયની અંદર પણ આવા પેશન્ટોને બચાવવા વાગડ વેલફેર હોસ્પિટલમાં જે સુવિધા છે ત્યાં સુધી એમ્બ્યુલન્સની સુવિધા અમે APMC રાપર મારફત ફ્રીમાં આપી હતી. સુશુષા હોસ્પિટલ આવું કેન્દ્ર આપવા માટે ત્યાં એની સુવિધા આપવા માટે તૈયાર છે. એમણે એ પ્રકારની ગવર્મેન્ટમાં માંગણી પણ કરી છે. પણ એક વિષય જે મુખ્યત્વે તકલીફ પડો છે એ MD ડૉક્ટરનું હોવું ખૂબ આવશ્યક છે, અને કોઈ MD ડૉક્ટર ત્યાં ન હોવાના કારણે આ કામ આગળ વધારી શકાતું નથી. અન્યથા મા અમૃતમ મા વાત્સલ્ય કાર્ડની યોજના સાથે એને જોડી દઈએ તો વાગડના બધા જ આ પ્રકારના જે દર્દીઓ છે એને ખૂબ મોટી રાહત થાય. એટલે અમારો અને વિનોદભાઈનો પ્રયાસ એવો છે કે વિઝિટિંગ MD ડૉક્ટર સાથે એને પરમિશન આપવામાં આવે, અને વિઝિટિંગ મેં ડૉક્ટરની સહમતિ મેળવી છે. બાકી તો ત્યાં MD ડૉક્ટર નથી એ વાસ્તવિકતા છે, અને એટલે કાં તો નિયમોની અંદર ફેરફાર કરીને સ્પેશિયલી પછાત વિસ્તાર માટે થઈને છૂટછાટ આપવામાં આવે, અથવા તો વિઝિટિંગ MD ડૉક્ટર સાથેની છૂટછાટ મળે, આ પ્રકારનો અમારો પ્રયાસ છે. આધોઈમાં આજે ટીમ વાગડ દ્વારા સત્કાર સન્માન કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, અને વિશેષ રૂપે જ્યારે આજે ગણતંત્ર દિવસ છે, સમગ્ર ભારતવર્ષની અંદર એની ઉજવણી થઈ રહી છે આપણા રાષ્ટ્રીય પર્વની, આજનો દિવસ કચ્છ સાથે અનેરી રીતે પણ ઘટના સાથે જોડાયેલો છે. ધરતીકંપ આવ્યો આજના દિવસે ત્યારે અનેક પરિવારોએ પોતાના સદસ્યો ગુમાવ્યા હતા, અનેક લોકો ઘાયલ પણ થયા હતા. આપણે એવી બધી જ આ બધી જ દિવ્ય આત્માઓને આજે યાદ કરી એમને શ્રદ્ધા સુમન અર્પિત કરી. વાગડ ટીમ વાગડ આજે ખૂબ છેલ્લા 3 વર્ષથી 3.5 વર્ષથી વાગડ વિસ્તારની અંદર ખૂબ સમાજકીય સેવાકીય પ્રવૃત્તિઓ હાથ ઉપર લીધી છે. હમણાં જ કોરોના સમયે લોકડાઉન હતું ત્યારે ગાયો માટે ચારાની વ્યવસ્થા અને જરૂરિયાતમંદ લોકો માટે કીટની વ્યવસ્થા, આવી અનેક પ્રવૃત્તિઓ કરી રહી છે અને વાગડની ચિંતા કરી રહી છે. એની સાથે વિશેષ આજે જ્યારે અહીંયા PHC જે આવેલું છે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, એની મરામત માટે અને આરોગ્યની સુવિધામાં વધારો થાય એના માટે 1 કરોડ રૂપિયા જેટલી માફક દાન આજે એમણે જાહેર કર્યું છે. આ જ બતાવે છે ટીમ વાગડ કે માત્ર વાતો નહીં પણ સાચા અર્થની અંદર લોકોની જે જરૂરિયાતો છે એ પૂરી કરવી. આ વિસ્તારના પૂર્વ ધારાસભ્ય શ્રી પંકજભાઈ જેમણે પણ મને એક લેટર લખ્યો છે, અને જે તમે વાત કરી ડાયાલિસિસ માટે, આ વાગડ વિસ્તારની અંદર ડાયાલિસિસ માટેની સુવિધા ઊભી થાય જેના માટે અમે ચિંતા કરીએ છીએ અને વિશ્વાસ અપાવીએ છીએ આવનાર સમયમાં એ પણ એ વાત પણ પરિપૂર્ણ કરવામાં આવશે. એટલે કે ટીમ વાગડ અને સામાજિક સંસ્થાઓ અને સરકાર સાથે મળીને વાગડ રહે આગળ એ દિશામાં અમે કામ કરીશું. એક આઈડિયોલોજી કાલ અમારું સંગઠન છે. મુંબઈમાં રહીને વાગડના વિકાસ માટે કઈ રીતે કામ કરી શકાય, વાગડ વિશ્વાસવાળ જ્ઞાતિનું હંમેશા વાગડના વિકાસમાં મહત્ત્વનું યોગદાન રહ્યું છે. પછી એ વાગડ વેલફેર હોસ્પિટલ હોય, રાપરની અંદર ચાલતી સુશુષા હોસ્પિટલ હોય, કે ગામે ગામ ચાલતા પાંજરાપોળો હોય, તમામ વસ્તુઓમાં વાગડના વિશ્વાસવાળ જ્ઞાતિજનોએ હંમેશા ઉદારતાથી સહયોગ આપ્યો છે. તો આ મારી જ્ઞાતિના યુવાનોનું જેમની પાસે સમાજ માટે કંઈક સમર્પણ ભાવ છે, કંઈક કરવું છે, એવા લોકોનું આ સંગઠન અમે નિર્માણ કર્યું. 3 વર્ષની અંદર ટીમ વાગડે ધારેલી સફળતા પ્રાપ્ત કરી. 2018-19ના દુષ્કાળની અંદર શામખેડીમાં લાકડિયા હાઈવે પર અરોમા ઇન્ડસ્ટ્રીઝ કમ્પાઉન્ડની અંદર ગૌધનને સાચવવાનું કામ કર્યું, એમની સેવા કરવાનું કામ કર્યું. 3200 જેટલી ગાયોને ત્યાં અમે એનું લાલન પાલન કર્યું. ટીમ વાગડ મુંબઈની અંદર કચ્છી વાગડની ભાષાને પ્રાધાન્ય મળે
આપણી ભાષામાં વાગડના બાળકો પોતાનું કલા કૌશલ્ય બતાવી શકે એ માટે અમે 3 વર્ષથી નાટ્ય પ્રયોગો કરીએ છીએ. ગયા વર્ષે જે નાટ્ય અમે રજૂ કર્યું એના મુંબઈની અંદર અલગ અલગ વિસ્તારોની અંદર 26 જેટલા કાર્યક્રમો થયા. એ કાર્યક્રમોના માધ્યમથી અમે લોકોને દાન આપવાની અપીલ કરી. નાટકના માધ્યમથી અમે આપણી ભાષામાં આપણી રજૂઆત કરવાની જે આપણી એક અસ્મિતા હોય છે એને ઉજાગર કરી. નાટકના માધ્યમથી વાગડ વિસ્તારના જેમની પાસે કળા છે એવા લોકોને એક પ્લેટફોર્મ મળે અને આવનારા દિવસમાં એ ગુજરાતી તખ્તાનિયા અભિનય ઓજસ પાથરનારા કલાકારો બને એ પ્રકારની અમારી આ નાટ્ય શૃંખલા પાછળનો અમારો હેતુ હતો. મુંબઈની અંદર વાગડના વિસાવાસવાળ જ્ઞાતિજનનો કોઈપણ વ્યક્તિ સામાન્ય પરિસ્થિતિમાં હોય અને અચાનક બીમાર પડે અને હોસ્પિટલની અંદર એને ભરતી થવું પડે ને એની પાસે પૈસા ન હોય એવી સ્થિતિમાં તુરંત અમે 10,000 થી લઈને 25,000 રૂપિયાની તાત્કાલિક સહાય આપીએ છીએ કે જેનાથી અમારો જ્ઞાતિજન કોઈ ત્યાં પૈસાના કારણે હોસ્પિટલમાં સારવારથી વંચિત ન રહી શકે. મુંબઈના અમારા સમાજનું સંગઠન થાય અને સમાજ સંગઠિત બને અને સંગઠિત સમાજ વાગડ વિસ્તારના વિકાસ માટે પ્રતિબદ્ધ બને એ ટીમ વાગડનો એક આશય રહ્યો છે. કે ભલે સંગઠન વાગડ વિસાવાસવાળ જ્ઞાતિજનોનું હોય પરંતુ એને વાગડના વિસ્તાર માટે જે લોકો અમારી સાથે જોડાવા માગે છે પછી ગમે જ્ઞાતિનો હોય, હરિજનો, ક્ષત્રિય હોય, બ્રાહ્મણ હોય, પટેલ હોય, કોઈ પણ જ્ઞાતિનો હોય એ અમારા સંગઠન સાથે જોડાઈ શકે છે અને વાગડના વિકાસ માટે અમારી સાથે કંધાથી કંધા હાથ મિલાવીને કામ કરી શકે. જેવી રીતે ગૌસેવા કેન્દ્રનું અમે સંચાલન કર્યું તો પ્રભુભાઈ ઠક્કર, ભૂપતભાઈ સંગાર, માલસીભાઈ ગાલા, મહેશભાઈ શાહ, બાહુભાઈ વાઘેલા આ બધા જ લોકોએ એક મહાકાર્યની અંદર પોતાના શક્તિ અને સમયનો ભોગ આપ્યો, એમણે સમર્પણ આપ્યું. તો આ પ્રકારે અમે આવનારા દિવસોમાં વાગડ વિસ્તારની અંદર અહીંના સ્થાનિક રહેવાસીઓ જે સમર્પણ ભાવથી કામ કરવા માગતા હશે, સાચી નિયતથી કામ કરવા માગતા હશે એવા લોકોને સાથે લઈને વાગડનો વિકાસ કઈ રીતે થઈ શકે એ માટે અમે કાર્ય કરશું. અમારી સામે જે જજવાતો આવશે વાગડના વિસ્તારની વિકાસ માટેની, અમને એવું લાગશે કે આની અંદર આપણે કંઈક કરી શકીએ તો એ જ અમે કરવાનો પ્રયાસ કરીશું. જેવી રીતે સામખિયાળી રેલવે સ્ટેશન પર અને ભચાઉ રેલવે સ્ટેશન પર નાગરિક સુવિધા, પ્રવાસીઓ માટેની સુવિધાઓનું નિર્માણ થાય એ માટે ટીમ વાગડ કામ કરી રહી છે અને ટીમ વાગડે એ માટે અનેક પ્રયાસો કર્યા છે જે હવે સફળતા તરફ જઈ રહ્યા છે. ટૂંક સમયમાં ત્યાં લિફ્ટનું કામ પણ શરૂ થઈ રહ્યું છે. અમારી આ જ રીતે ભચાઉની અંદર સ્ટોપેજ મળે ટ્રેનને, એસી ટ્રેનને, એ માટેનો પ્રયાસ છે. અને આ જ શૃંખલાની અંદર અમે રાપરની અંદર સુશ્રુષા હોસ્પિટલ દ્વારા ડાયાલિસિસ સેન્ટરનો શુભારંભ થાય અને એ માટે ગુજરાત સરકાર સુશ્રુષાના જે ડૉક્ટર છે MBBS એને ફિઝિશિયન તરીકે માન્યતા આપે. કારણ કે ડાયાલિસિસ સેન્ટર ચલાવવા માટે ફિઝિશિયન ડૉક્ટરની જરૂર પડે જે રાપરમાં નથી, તો MBBS ડૉક્ટરને વિશેષ કેસમાં સરકારશ્રી મંજૂરી આપે તો ત્યાં ડાયાલિસિસ સેન્ટર શરૂ થઈ શકે. એક નેફ્રોલોજિસ્ટની ટીમ એમના સહકાર્યમાં આપે તો એ થઈ શકે. વાગડ સુશ્રુષાએ એ માટેની તૈયારી બતાવી છે, ટીમ વાગડ એ માટે પ્રયાસશીલ છે. અમે ઈચ્છીએ છીએ કે રાપરમાં જલ્દીથી જલ્દી ડાયાલિસિસ સેન્ટરનો શુભારંભ થાય, સરકારશ્રી આ માટેની જોઈતી પરવાનગીઓ આપે. આજે આ જ ઉપલક્ષમાં આધોઈ ગામની અંદર PSC સેન્ટરને નૂતનીકરણ કરવા માટે અને એને એક મિની હોસ્પિટલ તરીકે નિર્માણ કરવા માટે એક અભિયાન અમે હાથમાં લીધું છે. માનનીય જસુભા જાડેજા અને ખુમાણભાઈ વણકરે જ્યારે આ માટેની અમને રજૂઆત કરી અને અમે આજે પ્રત્યક્ષ મુલાકાતે ત્યાં ગયા અને મુલાકાતે ગયા પછી અમારી ટીમ વાગડને એવું લાગ્યું કે આ કામ આપણે કરવું જોઈએ અને માત્ર 5-10 લાખના ખર્ચે સમારકામ નહીં પરંતુ આ સમગ્ર એક મિની હોસ્પિટલ તરીકે કાર્યવંત થાય એ માટે કામ કરવું જોઈએ. અને ત્યારે જ અમે નિર્ણય લીધો કે આપણે 1 કરોડ રૂપિયાના ખર્ચે આ સેન્ટરને જલ્દીથી જલ્દી સુધારશું, એનું નૂતનીકરણ કરશું, એમાં જોઈતી સુવિધાઓનું નિર્માણ કરશું અને આ આધોઈ અને આસપાસના 20 ગામોને આરોગ્યની સારવાર એમાંથી મળી શકે આ માટે અમે જેટલું બનશે એટલું જલ્દી અમારી ટીમને કામે લગાડીશું. અને એ માટે મને વિશ્વાસ છે કે જસુભા જાડેજા, કુમાણભાઈ, કનુભાઈ અને બધા જ અમારા
મિત્રો અહીંયા સ્થાનિકમાં રહેતા એ બધા એના માટે અમને સહકાર્ય કરશે એવો મને વિશ્વાસ છે અને અમે કામ કરીશું.